हेलो फ्रेंड्स, वेलकम टू एलके एकेडमी। मित्रों, अपने प्रीवियस लेक्चर में चर्चा करी रहा था भारतना आर्थिक सर्वेक्षण 2021-22 ने स्टेट ऑफ द इकोनॉमी सब्जेक्ट में। मित्रों, अपने पाछला लेक्चर नी अंदर भारतना अर्थतंत्र में पाछला वर्षनी जे काई परिस्थिति रही छे एना विषे विगत चर्चा करी हती। हवे आ लेक्चर नी अंदर मित्रों अपने फिशल डेवलपमेंट्स અને એક્સટર્નલ સેક્ટર વિશે જાણવાનું છે। આમ કુલ તમે જાણો છો કે કુલ 11 જેટલા ચેપ્ટર છે ભારતના આર્થિક સર્વેક્ષણ 2021-22માં। એમાં આજે જે આપણો મૂળ ટોપિક રહેશે એ ફિશલ ડેવલપમેન્ટ્સ અને એક્સટર્નલ સેક્ટર। ફિશલ ડેવલપમેન્ટ્સની વાત કરું મિત્રો, તો ફિશલ ડેવલપમેન્ટ્સ એટલે કે નાણાકીય જે નીતિઓ હોય, બરાબર, રાજકોષીય નીતિઓ જે છે એ પાછલા વર્ષમાં કઈ રીતની રહી છે એના વિશે આપણે ઇન્ફોર્મેશન લઈશું। એ અંતર્ગત જે કંઈ અગત્યની બાબતો છે, જેમ કે અલગ અલગ પ્રકારની ડેફિસિટ છે, બરાબર છે, જીએસટીને લગતી બાબતો છે, ઇન શોર્ટ બજેટ, ભારતના બજેટની અંદર જે કંઈ બાબતો હોય છે એ જ મિત્રો આપણે ફિશલ ડેવલપમેન્ટ્સ કહીએ છીએ। એટલે કે ભારતના બજેટમાં જે કંઈ નીતિઓ નક્કી કરાયેલી હોય છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે। અને ત્યાર પછી એક્સટર્નલ સેક્ટરનો મતલબ એવો થશે મિત્રો કે ભારતના જે બાહ્ય ક્ષેત્રમાં જે કંઈ ટ્રેડ રિલેટેડ બાબતો હોય કે ફોરેક્સ રિઝર્વને લગતી બાબતો હોય, રાઈટ, બેલેન્સ ઓફ પેમેન્ટને લગતી બાબતો હોય, એના વિશે આપણે વિગતે જોવાનું છે। વેલ ફ્રેન્ડ્સ, શરૂ કરીએ ફિશલ ડેવલપમેન્ટ્સ। હવે તમે જાણો છો મિત્રો કે જે કરંટ ફાઇનાન્શિયલ યર જે છે, મતલબ કે આપણે 2021ની વાત કરીએ છીએ, તો કરંટ ફાઇનાન્શિયલ યરમાં રેવન્યુ રિસિપ્ટ એટલે બે પ્રકારની રિસિપ્ટ હોય, કેપિટલ રિસિપ્ટ અને રેવન્યુ રિસિપ્ટ, એ આપણે બજેટના ટોપિકમાં મિત્રો વિગતે જોઈ લઈશું। તો આવકની બાબતોમાં રેવન્યુની જે આવક છે, મહેસૂલી આવક, બરાબર છે, એમાં આ 2021ના વર્ષમાં 67.2% વધારો થયો છે યર ઓન યર, મતલબ કે પાછલા વર્ષની કમ્પેરિઝનમાં એટલો વધારો થયો છે। અને 9.6% એનો એક્સપેક્ટેડ ગ્રોથ જે બજેટ એસ્ટિમેટ 2021-22માં અંદાજિત કરવામાં આવ્યો હતો, રાઈટ, એના કમ્પેરિઝનમાં મિત્રો 67.2% એમાં ગ્રોથ થયો છે। એટલે ઇન શોર્ટ કે કહી શકાય કે રેવન્યુ રિસિપ્ટ છે, મહેસૂલી આવક એ સેન્ટ્રલ ગવર્મેન્ટની વધી છે। એની સાથે જ મિત્રો જે ગ્રોસ ટેક્સ રેવન્યુ જે છે, રાઈટ, એ પણ જે ઉપર દર્શાવેલ સેમ પીરિયડ માટે 50% ગ્રોથ નોંધાયો છે, રાઈટ, પ્રીવિયસ યરની કમ્પેરિઝનમાં 50% ગ્રોથ નોંધાયો છે ટેક્સ રેવન્યુમાં। અને જીએસટી કલેક્શનની વાત કરીએ મિત્રો, તો ઇકોનોમિક સર્વે એવું કહે છે કે જીએસટી કલેક્શન દર મહિને, રાઈટ, ગ્રોસલી 1,00,000 કરોડ જેટલો રહ્યો છે, મતલબ કે એનું જે કલેક્શન છે એ દર મહિને મિત્રો 1,00,000 કરોડ જેટલું કન્સિસ્ટન્ટલી રહ્યું છે જુલાઈ 2021થી। અને બીજી એક નોંધનીય બાબત એ છે કે 2017થી લઈને અત્યાર સુધી જીએસટીનું કલેક્શન જે છે એ મિત્રો કન્ટિન્યુઅસ વધ્યું છે। અને તમે જાણો છો કે જીએસટી શું છે, ક્યારે લાગુ પડ્યું છે, રાઈટ, એના ફાયદા શું છે, રાઈટ, બીજી એને લગતી જે બાબતો છે એ એક્ઝામ માટે આપણા માટે ઘણી બધી અગત્યતા ધરાવે છે। આઈ હોપ કે મિત્રો આ બધી બાબતો તમે ઇકોનોમિક સર્વેમાં વિગતે, સોરી, ઇકોનોમિક્સ વિશે જે છે અર્થશાસ્ત્ર એમાં તમે વિગતે ભણ્યા છો। વેલ ફ્રેન્ડ્સ, આગળ વધીએ અને ત્યાર પછી ચર્ચા કરીએ એપ્રિલ નવેમ્બર 2021ની વાત કરીએ, એપ્રિલથી નવેમ્બર કેપિટલ એક્સપેન્ડિચર એટલે કે કેપેક્સ, રાઈટ, એનું શોર્ટ ફોર્મ છે કેપેક્સ, કેપિટલ એક્સપેન્ડિચર, એમાં મિત્રો 13.3% વધારો થયો છે, રાઈટ, અને એમાં સૌથી વધારે ફોકસ અપાયું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્સેન્ટિવ સેક્ટર્સમાં, કે રોડ, રેલ, એરપોર્ટ, બરાબર છે, લોજિસ્ટિક સેક્ટર્સ, રાઈટ, પોર્ટ ડેવલપમેન્ટ, આ બધી બાબતોમાં સૌથી વધારે ધ્યાન અપાયું છે। બજેટની વાત કરીએ તો મિત્રો જેવી રીતે રેવન્યુ રિસિપ્ટ હોય, કેપિટલ રિસિપ્ટ હોય, એવી રીતે કેપિટલ એક્સપેન્ડિચર હોય છે અને રેવન્યુ એક્સપેન્ડિચર પણ હોય છે, બરાબર છે। તો આ એક ચાર્ટ છે જે ઓલરેડી તમને કહી દેવામાં આવ્યો છે અને
એના આધારે ગવર્મેન્ટ જે છે એ જનરલી બજેટ તૈયાર કરતી હોય છે. પણ આપણે એ યાદ રાખવાનું છે અહીંયા કે કેપિટલ એક્સપેન્ડિચર પ્રીવિયસ યરમાં એટલે કે 2021માં 13.5% વધ્યો છે. વાય ઓ વાયનો મતલબ એવો થશે યર ઓન યર, બરાબર છે? એટલે કે પ્રીવિયસ યરમાં જે થયો એના કરતાં 13.5% વધારે ગ્રો થયો છે. ત્યાર પછી આગળ વધીએ અને વાત કરીએ મિત્રો કે બોરોવિંગ કેપેસિટી જે છે, રાઈટ, એ જનરલી લિમિટેડ હોય છે, પરંતુ આ COVID-19ના કારણે સેન્ટ્રલ ગવર્મેન્ટનું દેવું બોરોવિંગ એટલે ઉધારી કરવી, ઉધારી જેટલી વધુ કરીએ એટલું દેવું વધારે આવે તો સ્વાભાવિક છે. તો સેન્ટ્રલ ગવર્મેન્ટનું દેવું જે છે એ GDPના 49.1% જેટલું વધ્યું છે, બરાબર છે, એ 2019-20માં. અને 2020-21ની વાત કરીએ તો એ 59.3% GDPના થયું છે. એટલે કે આ દેવું જે છે એ 49.1થી લઈ અને 59.3 જેટલું થયું છે GDPના પર્સન્ટેજમાં. તો એનું એનું રીઝન જે છે એ સિમ્પલ છે કે COVID-19ના કારણે ગવર્મેન્ટે, સેન્ટ્રલ ગવર્મેન્ટે તેમજ સ્ટેટ ગવર્મેન્ટ બંનેની વાત કરી, અહીંયા તો એક પોઈન્ટ જ આપ્યો છે સેન્ટ્રલ ગવર્મેન્ટ કે સેન્ટ્રલ ગવર્મેન્ટનું દેવું જે છે એ ઘણું બધું વધ્યું છે, બરાબર છે, એટલે કે અરાઉન્ડ 10% જેટલું COVID-19ના કારણે વધ્યું છે, બરાબર છે. વેલ, મેં તમને દેવાની વાત કરી, રાઈટ, તો એને આપણે અંગ્રેજીના ટર્મમાં કહીશું ડેફિસિટ. હવે અલગ અલગ પ્રકારની ડેફિસિટ જે છે એ પણ એનું નોલેજ હોવું પણ મિત્રો જરૂરી છે. તો અહીંયા તમારી ઇન્ફોર્મેશન ખાતર હું તમને જણાવી દઉં છું કે ડેફિસિટ કયા કયા પ્રકારની હોય છે. ડેફિસિટમાં પહેલું આવે છે મિત્રો ફિસલ ડેફિસિટ. ફિસલ ડેફિસિટ એટલે રાજકોષીય ખાદ્ય, બરાબર છે. રાજકોષીય ખાદ્ય નો મતલબ એવો થશે ટોટલ એક્સપેન્ડિચર. ટોટલ એક્સપેન્ડિચર એટલે રેવન્યુ એક્સપેન્ડિચર પ્લસ કેપિટલ એક્સપેન્ડિચર, એને ટોટલ એક્સપેન્ડિચર કહેવાશે, જે બજેટમાં મેન્શન કરેલું હોય છે, મેં તમને આગળ જણાવ્યું છે. ટોટલ એક્સપેન્ડિચર જે થાય એમાંથી બાદ શું કરવાનું રહેશે કે ટોટલ રિસિપ્ટ એક્સક્લુડિંગ બોરોવિંગ્સ, મતલબ કે જે ઉધારી કરી છે એને બાદ કરી દેવાની છે રિસિપ્ટમાંથી. કારણ કે રિસિપ્ટમાં પણ બે રિસિપ્ટ આવશે, રેવન્યુ રિસિપ્ટ અને કેપિટલ રિસિપ્ટ. તો હવે જે ઉધારી કરશું આપણે તો એ પણ મિત્રો રિસિપ્ટમાં ગણાઈ જશે, બરાબર. તો ઉધારી કરેલી બાબતો જે છે એ ફિસલ ડેફિસિટમાં જે કે એક્સપેન્ડિચર થયો હોય એ એક્સપેન્ડિચરમાંથી બાદ કરી દેવાની હોય છે. એટલે આપણને જે મળશે એ રાજકોષીય હદ એટલે કે ફિસલ ડેફિસિટ મળશે, બરાબર છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ પ્રાઇમરી ડેફિસિટ. પ્રાઇમરી એટલે પ્રાથમિક ખાદ્ય. હવે અહીંયા આ ડેફિસિટ જે છે ખાદ્ય તો એના ઇક્વેશન વાઇઝ અલગ અલગ નામો પડ્યા છે. જેમ કે પ્રાઇમરી ડેફિસિટ છે તો ફિસલ ડેફિસિટ જે હશે એમાંથી શું બાદ કરવાનું રહેશે આપણે, તો કે ઇન્ટરેસ્ટ પેમેન્ટ. હવે ઇન્ટરેસ્ટ પેમેન્ટનો મતલબ એવો થાય કે જ્યારે પણ આપણે કોઈ દેશ પાસે અથવા કોઈ સંસ્થા પાસે અથવા ગવર્મેન્ટે કોઈ પ્રાઇવેટ વ્યક્તિ પાસે સંસ્થા પાસેથી લોન લીધી હશે, રાઈટ, તો એ લોનનું જે વ્યાજ ભરવું પડતું હોય, રાઈટ, તો એ જે થયો એ ઇન્ટરેસ્ટ પેમેન્ટ થયો, રાઈટ. તો બેઝિકલી પ્રાઇમરી ડેફિસિટ આપણને ક્યારે મળે, તો કે ફિસલ ડેફિસિટમાંથી આપણે જ્યારે ઇન્ટરેસ્ટ પેમેન્ટ જે છે, રાઈટ, કે જે ગવર્મેન્ટે લીધેલી લોનો હોય એના ઉપર જે પીરિયોડિકલી પે કરવાનું હોય, બરાબર છે, એ આપણે બાદ કરશું એટલે એ આપણને મળશે પ્રાઇમરી ડેફિસિટ, બરાબર છે. તમારે યાદ રાખવાનું રહેશે કે વોટ ઇઝ ફિસલ ડેફિસિટ એન્ડ વોટ ઇઝ પ્રાઇમરી ડેફિસિટ. એક્ઝામ માટે ખૂબ અગત્યના ટોપિક છે, પૂછવાની શક્યતા વધારે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો રેવન્યુ ડેફિસિટ. મેં તમને કીધું કે બજેટ બે પ્રકારના હોય, એક તો રેવન્યુ બજેટ હોય અને બીજું કેપિટલ બજેટ હોય, બરાબર છે. રેવન્યુ બજેટમાં રેવન્યુ રિસિપ્ટ આવે અને કેપિટલ બજેટમાં કેપિટલ રિસિપ્ટ આવે. અને રેવન્યુ બજેટમાં જે રિસિપ્ટ એટલે આવક, એ આવક જે છે એ પ્રમાણે ખર્ચ થશે તો એ રેવન્યુ એક્સપેન્ડિચરમાં ગણાશે, અને કેપિટલ રિસિપ્ટની આવક પ્રમાણે જે ખર્ચ થશે તે કેપિટલ રિસિપ્ટ કેપિટલ એક્સપેન્ડિચરમાં ગણાશે, બરાબર છે. આના વિશે ઓલરેડી હું કહી ચૂક્યો છું મિત્રો કે વિગતે જે સ્ટડી જે છે એ આપણે અર્થશાસ્ત્રના લેક્ચરની અંદર કરી છે એને ફરીથી અહીંયા દોહરાવતો નથી, પરંતુ જરૂર આગળ જરૂર જણાશે તો એના વિશે ચર્ચા કરી દઈશું.
હવે વાત કરીએ મિત્રો રેવન્યુ ડેફિસિટ. હવે તમે જાણો છો કે રેવન્યુ બજેટની અંદર રેવન્યુ રિસિપ્ટ અને રેવન્યુ એક્સપેન્ડિચર આવે. તો રેવન્યુ ડેફિસિટ કોને કહીશું? તો કે રેવન્યુ એક્સપેન્ડિચર માઇનસ ટોટલ રેવન્યુ રિસિપ્ટ, મતલબ જેટલું રેવન્યુ ખર્ચ થાય છે એમાંથી રેવન્યુ રિસિપ્ટ જેટલી આવે છે એને બાદ કરશો તો રેવન્યુ ડેફિસિટ મળશે. હવે આ આંકડો પોઝિટિવ ક્યારે મળશે આ ઇક્વેશન પ્રમાણે? તો કે જ્યારે આપણી આવક આપણા ખર્ચ કરતાં ઓછી હોય, મતલબ આપણો ખર્ચ જે છે એ આપણી આવક કરતાં વધી જાય, ત્યારે આ આંકડો જે છે જનરલી પોઝિટિવ મળતો હોય છે. બરાબર? એટલે જનરલી શું રેવન્યુ રિસિપ્ટની અંદર અલગ અલગ પ્રકારના ટેક્સીસ છે, પછી ગવર્મેન્ટે કોઈ દંડ ઉઘરાવ્યો હોય તો તે બધી બાબતોનો સમાવેશ થાય. અને એક્સપેન્ડિચરની અંદર રેવન્યુ એક્સપેન્ડિચરમાં જેમ કે પેન્શન છે, સેન્ટ્રલ ગવર્મેન્ટનો ડે ટુ ડે ખર્ચો છે, એ સિવાય પગાર છે. બરાબર છે? તો આ બધી બાબતો રેવન્યુ એક્સપેન્ડિચર અંતર્ગત આવતી હોય છે. આઈ હોપ મિત્રો કે ફિસલ ડેફિસિટ, પ્રાઇમરી ડેફિસિટ, રેવન્યુ ડેફિસિટ વિશે તમને તમારી સમજણ જે છે એ ક્લિયર થઈ હશે. ત્યાર પછી મિત્રો વાત કરીએ ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ. ઇફેક્ટિવ એટલે અસરકારક. અસરકારક રેવન્યુ ડેફિસિટમાં મિત્રો રેવન્યુ ડેફિસિટ માઇનસ રેવન્યુ ડેફિસિટ લેવાની રહેશે, અને એમાંથી આપણે જે રાજ્યોને, કેન્દ્ર સરકારે રાજ્યોને કેપિટલ ક્રિએટ કરવા માટે, મતલબ કે કોઈ ઇન્ડસ્ટ્રી બનાવવા માટે અથવા કોઈ સાધનો ખરીદવા માટે, જમીનો ખરીદવા માટે, કેપિટલ એસેટ ખરીદવા માટે જે કંઈ ગ્રાન્ટ આપી હશે એ ગ્રાન્ટને મિત્રો આપણે રેવન્યુ ડેફિસિટમાંથી બાદ કરી દઈશું, એટલે આપણને ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ મળી જશે. બરાબર? હવે અહીંયા તમે જોઈ શકશો કે ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટમાં રેવન્યુ ડેફિસિટમાંથી આપણે રાજ્યોને કેન્દ્ર સરકારે આપેલ ગ્રાન્ટ જે હોય કેપિટલ ક્રિએશન માટે, એ શા માટે બાદ કરવાની? તો મિત્રો આ જે ગ્રાન્ટ આપવામાં આવે છે એ ગ્રાન્ટ એકચ્યુઅલી વેસ્ટ નથી. બરાબર છે? કેમ? કારણ કે કેપિટલ એસેટમાં જે ઇન્વેસ્ટમેન્ટ થશે એ ઇન્વેસ્ટમેન્ટ જેટલું ઇન્વેસ્ટમેન્ટ થયું છે એના કરતાં વધારે રૂપિયા જનરેટ કરીને આપશે, સાથે રોજગારી પણ જનરેટ થશે, અને બીજી જે અગત્યની બાબતો છે એમાં પણ મિત્રો આર્થિક રીતે પણ ઘણો બધો વિકાસ થઈ શકશે. બરાબર? એટલા માટે ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટમાં, રેવન્યુ ડેફિસિટમાંથી જે રાજ્યોને આપવામાં આવતી ગ્રાન્ટ છે કેપિટલ એસેટ્સ ક્રિએટ કરવા માટે એને બાદ કરી દેવામાં આવે છે. સો મિત્રો આ થઈ અલગ અલગ પ્રકારની ડેફિસિટ. આઈ હોપ કે તમને સમજાયું હશે કે વોટ ઇઝ ફિસલ ડેફિસિટ. ફિસલ ડેફિસિટ મતલબ જે બજેટમાં કુલ ખર્ચો હોય એમાંથી જે આવક હોય, રાઈટ, આવકમાંથી માત્ર આપણે જે ઉધારી કરીએ છીએ એ બાદ કરશું, રાઈટ? એટલે કે ટોટલ એક્સપેન્ડિચર માઇનસ ટોટલ રિસિપ્ટ એક્સક્લુડિંગ બોરોઈંગ્સ. પ્રાઇમરી ડેફિસિટમાં મિત્રો આપણે ફિસલ ડેફિસિટમાંથી જે ઇન્ટરેસ્ટ પેમેન્ટ હશે એને બાદ કરી દઈશું. અને રેવન્યુ ડેફિસિટની વાત કરીએ તો રેવન્યુ ડેફિસિટમાં જે ટોટલ રેવન્યુ એક્સપેન્ડિચર હશે એમાંથી આપણે ટોટલ રેવન્યુ રિસિપ્ટ એને બાદ કરશું. અને ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટમાં રેવન્યુ ડેફિસિટ જે હશે એમાંથી ગ્રાન્ટ્સ ઇન એડ ફોર ધ ક્રિએશન ઓફ કેપિટલ એસેટ્સ એને બાદ કરશું. ઓકે, સો ઓવરઓલ આ બધા ડેફિસિટના પ્રકારો થયા મિત્રો. ત્યાર પછી આગળ વધીએ, કારણ કે આ શબ્દો એટલા માટે શીખવાના હતા કે આગળ જતાં તમને આ બધી બાબતો અહીંયા જે કંઈ ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન હશે એમાં પણ તમને ઉપયોગમાં આવશે, અને બીજી જે અગત્યની બાબતો ટર્મ્સ જે તમારી સમક્ષ આવશે એમાં પણ તમને ઘણી બધી મુશ્કેલીઓ જે હશે તમારી દૂર થઈ જશે. હવે ડેફિસિટના ટ્રેન્ડ જોઈએ. પ્રીવિયસ સ્લાઇડમાં આપણે ડેફિસિટ અલગ અલગ પ્રકારની જોઈ લીધી કે કયા કયા પ્રકારની ડેફિસિટ્સ અને શું શું હોય છે. હવે એ જોઈએ કે પ્રીવિયસ યરમાં આ ડેફિસિટો જે તમે શીખ્યા છો એનો કન્ડિશન કઈ રીતની રહી છે. આ એક્સિસ ઉપર પર્સન્ટેજ ઓફ જીડીપી બતાવે છે, રાઈટ, અને આ એક્સિસ ઉપર મિત્રો વર્ષો બતાવે છે. 2020-21 અને 21-22 વાત કરીએ મિત્રો તો આ સમયગાળો એવો છે કે ખાસ કરીને કોવિડ જ્યારથી ચાલુ થયું, રાઈટ, ત્યારથી મિત્રો ડેફિસિટ, દરેક પ્રકારની ડેફિસિટમાં વધારો થયો છે. દરેક પ્રકારની ડેફિસિટમાં વધારો થયો એનો મતલબ એવો થયો કે
જે કેસરી લાઈન છે મિત્રો એ ફિસલ ડેફિસિટ બતાવે, બરાબર છે? ફિસલ ડેફિસિટ માટે આ સ્કેલ છે, બરાબર? તો એ તમે અહીંયા જોઈ શકશો કે ફિસલ ડેફિસિટ છે એ 2015-16 3.9%. હવે 3.9% એટલે શેના 3.9%? તો કે જીડીપીનું, બરાબર છે? માની લો કે ભારતનો આપણો જીડીપી 20 લાખ કરોડ રૂપિયા, સોરી, તો 2 ટ્રિલિયન કે 2.5 ટ્રિલિયન ડોલર હોય, તો એના 3.9% જે છે, રાઈટ, એ આપણો, ફોર એક્ઝામ્પલ તમને સમજવા માટે મેં કહ્યું છે કે માની લો કે 2.5 ટ્રિલિયન ડોલર ભારતનું જીડીપી છે, તો એ ભારતના જીડીપીના 3.9% જે છે આપણે કઈ ડેફિસિટ કહેવાય? ફિસલ ડેફિસિટ. 2016-17 આ જ વસ્તુ 3.5 હતી, 2017-18 પણ સેમ રહી, 2018-19 પણ મિત્રો 3.4 રહી, 2019-20 વર્ષમાં મિત્રો એ જે છે વધી. હવે 19-20 વાત કરીએ તો માર્ચ 20 સ્પેશિયલી વધવાનું ચાલુ થયું, જેનું રીઝન તમે જાણો છો મિત્રો કે COVID-19 કારણે ઘણી બધી બાબતો જે હતી એ ચેન્જ થઈ ચૂકી છે. તો 4.6 એ મિત્રો 2019-20 વર્ષ દરમિયાન રહ્યું, અને ત્યાર પછી 2020-21 વાત કરીએ તો ફિસલ ડેફિસિટ જે છે મિત્રો હાઈએસ્ટ રહી, એટલે કે પાછલા ઘણા દસકાઓની સરખામણીએ 2020-21 વર્ષ જે છે, રાઈટ, એમાં ફિસલ ડેફિસિટ 9.2% રહી, એટલે કે જીડીપીના 9.2% રહી છે, એટલે કે ઘણી બધી વધારે હતી. આના રીઝનો ઇઝીલી સમજી શકાય છે મિત્રો, જે અગાઉ મેં તમને કહ્યા છે. ત્યાર પછી મિત્રો તમે અહીંયાથી જોઈ શકશો કે જે રીતે અર્થતંત્ર જે વ્યક્તિ ગ્રો થવાનું ચાલુ થયું, રાઈટ, COVID-19 પછી જે લોકડાઉનનો પીરિયડ પૂરો થયો અને ઇકોનોમિક એક્ટિવિટી વધી, તો એના કારણે ફિસલ ડેફિસિટ જે છે એમાં ઘટાડો થયો છે. પરંતુ જે ડિઝાયરેબલ ઘટાડો હોવો જોઈએ, રાઈટ, એટલો નથી થયો. એટલે કે હજુ પણ 2021-22 બજેટ એસ્ટિમેટ પ્રમાણે ફિસલ ડેફિસિટ જે છે એ 6.8% જેટલું, જીડીપીના 6.8% જેટલું રહ્યું છે, બરાબર છે? તો આ વાત થઈ મિત્રો ફિસલ ડેફિસિટની. ત્યાર પછી વાત કરીએ ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટની. ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ એટલે શું એ તમે જાણો છો? તો ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ મિત્રો સ્વાભાવિક છે કે ફિસલ ડેફિસિટ વધે તો ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ પણ વધવાનો જ છે, એ બંને કોરિલેશનમાં છે. અને સાથે સાથે મિત્રો જે રીતે ફિસલ ડેફિસિટ ઘટ્યું છે, રાઈટ, એ રીતે ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટમાં પણ ઘણો ઘટાડો થયો છે. તમે જોઈ શકો કે 2021-22 બજેટ એસ્ટિમેટ પ્રમાણે ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ 4.1% રહ્યું છે જીડીપીના. અને પ્રાઇમરી ડેફિસિટની વાત કરીએ મિત્રો, તો પ્રાઇમરી ડેફિસિટમાં પણ સેમ કેસ રહેલો કે કોવિડ અરાઉન્ડ જે છે પ્રાઇમરી ડેફિસિટ વધવાનું ચાલુ થયેલું, અને 2020-21 આ હાઈએસ્ટ લેવલ પર પહોંચી ગયું જીડીપીના 5.8%, અને ત્યાર પછી પ્રાઇમરી ડેફિસિટમાં ઘણો ઘટાડો થયો છે, રાઈટ. એટલે કે પ્રાઇમરી ડેફિસિટ એ જીડીપીના 3.1% જેટલું 2021-22 બજેટ એસ્ટિમેટ પ્રમાણે છે. વેલ ફ્રેન્ડ્સ, આ તમે જસ્ટ એનાલિસિસ છે, આમાં તમારે જાણવાનું એ છે કે ફિસલ ડેફિસિટ, પ્રાઇમરી ડેફિસિટ અને ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ 2020-21 વર્ષમાં હાઈએસ્ટ લેવલે હતું અને ત્યાર પછી એ ઘટ્યું છે. હવે એ ઘટાડો જે છે એ પ્રીવિયસ ઘટાડા 2020-21 વર્ષ પહેલાં જે આંકડાઓ હતા એના કરતાં વધારે છે, બરાબર છે? મતલબ રિયલ આંકડાઓ વધારે અહીંયા તમે જોઈ શકશો, પરંતુ ઘણો બધો ઘટાડો થયો છે. એનું રીઝન જ છે કે ઇકોનોમિક એક્ટિવિટીને વેગ મળ્યો છે, બરાબર છે? અને સાથે સાથે ગવર્મેન્ટે લીધેલી પોલિસી એક્શન્સ અને બીજી બધી અગત્યની બાબતો. વેલ ફ્રેન્ડ્સ, આ ચાર્ટ જે છે તમારે યાદ રાખવાનો છે, ઘણો બધો યુઝફુલ છે, એક્ઝામની અંદર પૂછાઈ શકે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો મેજર ડેફિસિટ એન્ડ ડેપ્ટ ઇન્ડિકેટર્સ ઓફ ધી સ્ટેટ્સ. પ્રીવિયસ ગ્રાફ જે છે, પ્રીવિયસ સ્લાઇડમાં આપણે જે જોયું એ કેન્દ્ર સરકાર માટે હતું, અહીંયા જે આપણે જોવાના છે એ મિત્રો રાજ્ય સરકાર માટે છે, બરાબર છે? એટલે કે આ જે છે એ કમ્બાઈન છે, આમાં 29 રાજ્યો અને 2 યુનિયન ટેરિટરી કે જે ની વિધાનસભાઓ છે, રાઈટ, એનો સમાવેશ કરવામાં આવ્યો છે.
તો અહીંયા તમે જોઈ શકો કે બ્લુ જે છે, રાઈટ, બ્લુ કોલમ બાર્સ જે છે તમે ફિશલ ડેફિસિટ, ગ્રોસ ફિશલ ડેફિસિટ બતાવશે, રેવન્યુ ડેફિસિટ રેડ કલરની લાઈન બતાવે છે, અને ડેપ ટુ જીડીપી રેશિયો, રાઈટ, એ ગ્રીન કલરની લાઈન બતાવે છે. ડેપ ટુ જીડીપી રેશિયોનો મતલબ એવો થાય કે ઓવરઓલ રાજ્યોની વાત કરીએ તો 29 રાજ્યો અને 2 યુનિયન ટેરિટરીઝ, રાઈટ, એમાં ડેપ ટુ જીડીપીનો મતલબ એવો થયો કે જીડીપીના કેટલા ટકા દેવું છે. હવે માની લો કે 2013-14 વર્ષની વાત કરીએ ડેપ ટુ જીડીપી રેશિયો, તો ડેપ ટુ જીડીપી રેશિયો 22.3% હતો, રાઈટ, એટલે કે જીડીપીના 22.3% દેવું છે. એટલે કે જીડીપી 2.5 ટ્રિલિયન ડોલર હોય તો એના 22.3%, રાઈટ, ફોર એક્ઝામ્પલ તરીકે, કે 2013-14 એટલું આપણું ડેપ ટુ જીડીપી રેશિયો હતો. ત્યાર પછી મિત્રો તમે જોઈ શકો કે ડેપ ટુ જીડીપી રેશિયો ઓલ કન્ટિન્યુઅસ, મતલબ કોન્સ્ટન્ટ દરે વધ્યો છે, અને છેલ્લા 2 વર્ષમાં આ વધારે વધ્યો છે. કે લાસ્ટ 2019-20 મિત્રો ડેપ ટુ જીડીપી રેશિયો 26.3% હતો જીડીપીના, એ વધીને 2020-21 રિવાઇઝ એસ્ટિમેટ પ્રમાણે 31.1% થયો છે, રાઈટ, અને 2021-22 બજેટ એસ્ટિમેટ પ્રમાણે 31.2% થયો છે, મતલબ કે ઓલમોસ્ટ સેમ રહ્યો છે. હા, અહીંયા તમે જોઈ શકશો મિત્રો કે ડેપ ટુ જીડીપી રેશિયો જેટલો વધારે હોય, રાઈટ, એનો મતલબ એવો થાય કે જીડીપીના એટલા ટકા દેવું છે અને દેવું દેશ ઉપર વધારે છે, રાઈટ. હવે સ્વાભાવિક રીતે મિત્રો દેવું વધારે હોય તો એ કન્ડિશન કોઈ પણ રીતે સારી ના કહેવાય, અમુક લિમિટ સુધી ચાલે, પરંતુ એક લિમિટ કરતાં વધારે ડેપ ટુ જીડીપી રેશિયો વધી જાય, બરાબર છે, ત્યારે ઓવરઓલ અર્થતંત્રને લાંબા ગાળે નુકસાન કરતું હોય છે, બરાબર છે. તો આના અગેન્સ્ટમાં મિત્રો કેન્દ્ર સરકાર અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા પગલાં લેતી હોય છે કે ડેપ ટુ જીડીપી રેશિયો જે છે એ મેન્ટેન રહે એક લિમિટ સુધી. ત્યાર પછી વાત કરીએ મિત્રો રેવન્યુ ડેફિસિટની. રેવન્યુ ડેફિસિટમાં ઇક્વેશન અગાઉ સૂત્ર મેં તમને કહી દીધું કે રેવન્યુ ડેફિસિટ કોને કહેવાય, તો રેવન્યુ ડેફિસિટ રાજ્યોની વાત કરીએ, આ રાજ્યો માટે છે મિત્રો. રાજ્યોની વાત કરીએ તો રાજ્યોમાં જે આ રેવન્યુ ડેફિસિટ છે, બરાબર છે, એ રેવન્યુ ડેફિસિટ એમ તો કોન્સ્ટન્ટ દરે છે, એટલો બધો વધારે પડતો વધારો નથી એમાં, સિવાય કે 2019-20 વર્ષથી જે સ્ટાર્ટ થયું ત્યારથી લઈ અને 2020-21 વર્ષ જે છે એમાં રેવન્યુ ડેફિસિટ રાજ્યોની સૌથી વધારે રહી છે. હવે વધારે રહી છે એનું રીઝન પણ તમે જાણો છો કે COVID-19 કારણે મિત્રો ઇન્કમ બંધ થઈ જાય, એટલે સ્વાભાવિક રીતે દેવું વધી જાય, બરાબર છે, અથવા દેવું વધી જાય એનો મતલબ જ્યારે ડેફિસિટ પડી હોય ત્યારે જ સરકાર હોય દેવું કરવું પડે અલગથી, રાઈટ, અધરવાઇઝ દેવું કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. એટલે રેવન્યુ ડેફિસિટ જે છે મિત્રો 2021-20 વર્ષમાં સૌથી વધારે રહ્યું છે, અને ત્યાર પછી શાર્પલી ઘટ્યું છે, તમે અહીંયા જોઈ શકો 2021-22 વર્ષમાં. હવે આ ઘટાડો જે છે રેટ એનું રીઝન પણ તમે કહી શકો કે ભાઈ ઇકોનોમિક એક્ટિવિટી ઓપન થઈ છે, રાઈટ, અને એના કારણે આ વસ્તુ જે છે ઘટવાનું ચાલુ થયું છે. અને જે આ બાર જોઈ રહ્યા છો એ બાર જે છે ફિશલ ડેફિસિટ દર્શાવે છે, ગ્રોસ ફિશલ ડેફિસિટ કેન્દ્ર સરકારનું અને રાજ્ય સરકારોનું કમ્બાઈન જે કે ફિશલ ડેફિસિટ હોય એના અલગ અલગ આંકડાઓ તમારે યાદ રાખવાના છે. ઘણીવાર પ્રિલિમ્સ એક્ઝામની અંદર પૂછી લેતા હોય છે, અને આ બાબતો જે છે તમને મેઇન એક્ઝામમાં પણ ઘણી બધી ઉપયોગમાં આવતી હોય છે. તો 2013-14 જીડીપીના 2.2% ગ્રોસ ફિશિયલ ડેફિસિટ હતી, રાઈટ, એ 2020-21 મિત્રો 4.6% થઈ, ત્યાર પછી એમાં ઘટાડો થઈને એ 2021-22 બજેટ એસ્ટિમેટ પ્રમાણે 3.7% જેટલું રહ્યું છે, રાઈટ. ફિશિયલ ડેફિસિટના મિત્રો બજેટરી ટાર્ગેટ પણ આપવામાં આવેલા હોય છે કે અમુક લિમિટ કરતાં ફિશિયલ ડેફિસિટ રાજ્ય અથવા કેન્દ્ર સરકાર ના કરી શકે, પરંતુ અમુક વખત એવી અનનોન સિચ્યુએશન મિત્રો આવતી હોય છે, જેમ કે COVID-19, એની તો કોઈને ખબર જ ના હોય, તો એના કારણે મિત્રો ઘણી વખત વધારે પડતું દેવું થઈ જતું હોય છે, જેના કારણે ફિશલ ડેફિસિટ પણ વધતી હોય, રેવન્યુ ડેફિસિટ પણ વધે
અને ડેપ ટુ જીડીપી રેશિયો પણ મિત્રો વધે છે, બરાબર છે. પણ આને કંટ્રોલમાં લાવવા માટે ઘણા ગવર્મેન્ટ જે છે ઘણા બધા પ્રયાસો કરતી પણ હોય છે. ત્યાર પછી મિત્રો આ તમે જોઈ શકો અહીંયા કે કેન્દ્ર સરકારનો ડેપ ટુ જીડીપી રેશિયો પ્રીવિયસ આપણે જે જોયું હતું એ રાજ્ય 29 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો કે જેની વિધાનસભા છે એનો ડેપ ટુ જીડીપી રેશિયો કેટલો હતો તે આ જે ગ્રાફ બતાવે છે 2004-05થી લઈને 2020-21 સુધી કેન્દ્ર સરકારનો પોતાનો અલગ જે ડેપ ટુ જીડીપી રેશિયો જે છે એ કેટલો છે. તો એમાં મિત્રો 2020-21 પ્રમાણે ડેપ ટુ જીડીપી રેશિયો 59.3% જેટલો રહ્યો છે. એનો મતલબ કેન્દ્ર સરકારનો જે મતલબ કે ભારતનો જે જીડીપી છે એના 59.3% જેટલો જીડીપી મતલબ ડેપ દેવું વધ્યું છે તો ડાયરેક્ટ તમે એમ કહી શકો અહીં. અને દેવા વધવાના કારણ જે છે ઓલરેડી હું મેન્શન કરી ચૂક્યો છું, બરાબર. તો 49માંથી 59 જેટલું થયું છે એ ઓલરેડી અગાઉ આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. પણ અહીંયા તમે જોઈ શકો કે 2004-05માં આ રેશિયો વધારે હતો ડેપ ટુ જીડીપી અને ત્યાર પછી લગભગ એક કોન્સ્ટન્ટ જેવો રહ્યો છે, બરાબર. અને ત્યાર પછી મિત્રો મતલબ અહીંયા પણ કોઈ અનનોન્સ એવી પરિસ્થિતિ આવી ચૂકી હશે કે જ્યારે સરકારે વધારે દેવું કરવું પડ્યું હશે. અને અહીંયા પણ મિત્રો તમે જાણો છો કે કુચ એવી એવી જ કોઈ પરિસ્થિતિનો આપણે પાર્ટ છીએ અત્યારે, બરાબર. ત્યાર પછી કેન્દ્ર સરકારનું ફિશલ ડેફિસિટ અને પ્રાઇમરી ડેફિસિટની વાત કરીએ તો એપ્રિલથી નવેમ્બર 2019માં મિત્રો 8.1% ફિશલ ડેફિસિટ હતી. પછી એપ્રિલ નવેમ્બર 2020માં એ 10.8% હતી અને એપ્રિલ નવેમ્બર 2021માં ફિશલ ડેફિસિટ 7% જેટલી રહી છે, બરાબર છે. એટલે કે જે કે જીડીપી છે એના 7% ફિશલ ડેફિસિટ છે. પ્રાઇમરી ડેફિસિટની વાત કરીએ તો પ્રાઇમરી ડેફિસિટ મિત્રો ઓછી હોય છે, કારણ કે એ અગાઉની સ્લાઇડ તમે જશો ત્યાં અને ઇક્વેશન જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. પ્રાઇમરી ડેફિસિટમાં પણ મિત્રો તમે જોઈ શકો કે 19ના વર્ષમાં 4.7%, 20ના વર્ષમાં 6.9% અને 21ના વર્ષમાં મિત્રો 2.4% રહી છે. એટલે અહીંયા પણ ઘટાડો થયો છે અને અહીંયા પણ મિત્રો ઘટાડો થયો છે. અને બજેટ એસ્ટિમેટ પ્રમાણે મિત્રો ફિશલ ડેફિસિટ જે છે રાઈટ એના પરસેન્ટેજ પ્રમાણે કેટલી રહી છે તો કે 2019માં 114.8% જેટલો રહ્યો છે. 2020માં એ જ બાબત 135.1% રહ્યો છે અને એપ્રિલથી નવેમ્બર 2021માં એ રહ્યો છે મિત્રો 46.2%, બરાબર છે. એટલે ફિશલ ડેફિસિટ જે છે રેટ એમાં પણ મિત્રો ઘણો બધો ઘટાડો થયો છે એવું કહી શકાય, કારણ કે હવે ઓલમોસ્ટ સિચ્યુએશન જે પહેલાં એબનોર્મલ હતી રાઈટ એ જ સિચ્યુએશન હવે મિત્રો નોર્મલ થવા લાગી છે એટલા માટે. ઓકે, સો આ બધી બાબતો મિત્રો થઈ કેન્દ્ર સરકારના ડેપ ટુ જીડીપી રેશિયો, ફિશલ ડેફિસિટ, પ્રાઇમરી ડેફિસિટ અને પ્રીવિયસ સ્લાઇડમાં આપણે જે જોયું હતું કે રાજ્ય સરકારનો ફિશલ ડેફિસિટ, ઇફેક્ટિવ રેવન્યુ ડેફિસિટ એન્ડ સો. વેલ, ફિશલ ડેફિસિટ મિત્રો ઘટે ક્યારે રાઈટ એ ઘટાડવા માટે કેન્દ્ર સરકાર કંઈક અલગ અલગ પગલાઓ લેતી હશે હંમેશા, રાઈટ. તો એ ઘણા બધા પગલાઓમાંનું એક પગલું જે છે એ છે મિત્રો ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ, એટલે કે પબ્લિક પ્રોક્યોરમેન્ટ જે હોય છે રાઈટ એ મિત્રો પહેલાં મેન્યુઅલી કરવામાં આવતું હતું અને હવે ઇલેક્ટ્રોનિકલી એટલે કે એક આઈસીટીનો યુઝ કરીને એક પ્લેટફોર્મ ઓનલાઈન પ્લેટફોર્મ તૈયાર કરવામાં આવ્યું છે જેને ગવર્મેન્ટે નામ આપ્યું છે ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ, એટલે કે જેમ GEM. તો આ ચાર્ટ જે છે એ ચાર્ટ તમને મિત્રો એક્ઝામની મીન્સની અંદર જ કામ આવી જશે અને જો પ્રિલિમ્સની અંદર ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસના ફાયદાઓ પૂછે તો એ પણ તમે મિત્રો અહીંયાથી નોટ કરી શકશો. પહેલી કોલમ જે છે એ કોલમ દર્શાવે છે કેટેગરી અને બીજી કોલમ જે છે એ ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ અમલમાં આવ્યા એ પહેલાં શું પરિસ્થિતિ હતી અને ત્રીજી કોલમ જે છે ગવર્મેન્ટ ઈ માર્કેટ અમલમાં આવ્યા પછીનો જે કંઈ સુધારો થયો છે તે દર્શાવે છે. પહેલી જે પ્રોસેસ છે એ છે મિત્રો કે પ્રોસેસ ઓફ ઇન્વિટેશન ઓફ બિડ્સ, એટલે કે બિડ્સ કઈ રીતે મંગાવતા. તો પહેલાં મિત્રો
મેન્યુઅલ પ્રોસેસ થકી બીડ્સ મંગાવવામાં આવતા, ઇવેલ્યુએશન કરાતા અને ત્યાર પછી ફાઇનલ કરાતા. પરંતુ હવે આ પ્રોસેસ કમ્પ્લીટલી ઓનલાઈન થઈ ગઈ છે ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ આવ્યા પછી, બરાબર છે? તો એમાં કોઈ ફિઝિકલ ડોક્યુમેન્ટેશનની જરૂરિયાત રહેતી નથી. ત્યાર પછી મિત્રો, પબ્લિક પ્રોક્યુરમેન્ટ પોલિસીની વાત કરીએ મિત્રો, તો પહેલાં વધારે મલ્ટિપલ એજન્સીઓ મલ્ટિપલ પ્રોક્યુરમેન્ટ માટે કામ કરતી, મતલબ એ લોકોની ગાઈડલાઇન્સ અલગ હતી, એમની પ્રોસિજર્સ અલગ હતી. પરંતુ આફ્ટર ઇમ્પ્લિમેન્ટેશન ઓફ જેમ સિંગલ યુનિફાઈડ ફૂલ્લી ઓનલાઈન પબ્લિક પ્રોક્યુરમેન્ટ પોર્ટલ જે કરી દેવામાં આવ્યું, એમાં ક્લિયર કટ ગાઈડલાઇન્સ બધી જ બાબતો માટે કોમન રાખવામાં આવી. પ્રોક્યુરમેન્ટની મેથડની વાત કરીએ મિત્રો, તો પહેલાં પેપર બેઝ પ્રોક્યુરમેન્ટ કરવામાં આવતું, બરાબર છે, જેમાં ફિઝિકલ ઇન્ટરેક્શન વધારે રહેતું અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વચ્ચે. અને જીમમાં મિત્રો કોન્ટેક્ટલેસ, પેપરલેસ, કેશલેસ, બરાબર છે, અને ટાઈમ બાઉન્ડ પેમેન્ટ એન્ડ રિયલ ટાઈમ મોનિટરિંગ સિસ્ટમ જે છે આખી ડેવલપ થઈ ગઈ. એટલે ઇન શોર્ટ ટ્રાન્સપરન્સી ઘણી બધી વધી ગઈ એમ તમે કહી શકો. નેગોસિએશનની મેથડ્સની વાત કરીએ મિત્રો, તો પહેલાં મેન્યુઅલ નેગોસિએશન થતું અને અત્યારે ઓટોમેટિક ડિજિટાઇઝેશન અને ટ્રાન્સપરન્ટ પ્રોસેસ જે છે એ થઈ ચૂકી છે. પ્રોસેસ ઓફ રજિસ્ટ્રેશન ઓફ વેન્ડર્સ એની વાત કરીએ મિત્રો, તો રજિસ્ટ્રેશન ઓફ વેન્ડર્સ પહેલાં મેન્યુઅલી કરવામાં આવતું, બરાબર છે, અને હવે જે છે એ ઓથેન્ટિકેશનની પૂરેપૂરી પ્રોસેસ, રાઈટ, એ મિત્રો ઓનલાઈન કરવામાં આવે છે. અને એ અલગ અલગ ડોમેન બનાવેલા હોય છે ડેટાબેઝ માટે, તો એમાં જ મિત્રો વ્યવસ્થિત રીતે બધું કામ ચાલે છે. પાર્ટિસિપન્ટ્સની વાત કરીએ, રાઈટ, તો કોણ કોણ પાર્ટિસિપેટ કરી શકતો પહેલાં? તો પહેલાં મિત્રો લિમિટેડ લોકો જ પાર્ટિસિપેશન કરી શકતા. અને અત્યારની વાત કરીએ તો મિત્રો કોઈ પણ વેન્ડર હોય, રાઈટ, એ આ પ્લેટફોર્મ ઉપર પાર્ટિસિપેટ કરી શકે, રાઈટ, અને બોલી લગાવી શકે. મોનિટરિંગ ઓફ પ્રોડક્ટ ડિલિવર્ડ એન્ડ સર્વિસ પ્રોવાઈડરની વાત કરીએ મિત્રો, તો પહેલાં ઘણો બધો સમયનો વ્યય થતો હતો, ઘણી બધી બાબતોમાં ડિલે થતું હતું, પ્રોડક્ટમાં પણ ડિલે થતું હતું અને પેમેન્ટમાં પણ ડિલે થતું હતું. પણ એ બધી બાબતો મિત્રો ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ પ્લેટફોર્મ આવ્યા પછી ટાઈમ ટુ ટાઈમ ડિલિવરી થાય છે પ્રોડક્ટની અને સર્વિસની, અને રિયલ ટાઈમ મોનિટરિંગ થતું હોવાના કારણે આ બધી બાબતોમાં ઘણો બધો ફાયદો થયો છે, બરાબર. તો ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસના જે ફાયદાઓ છે એ તમે અહીંયા જોઈ શકો છો. અને આ બધી બાબતો યાદ રાખીએ ને તમે મેઇન્સમાં કે બીજી પ્રિલિમ્સ એક્ઝામમાં તમે લખી શકશો. વેલ ફ્રેન્ડ્સ, આ બધી બાબતો જે વાત કરી એ થઈ આપણી ફિસલ ડેવલપમેન્ટ્સની, એટલે કે રાજકોષીય બાબતોમાં પ્રિવિયસ યરમાં જે કઈ અગત્યની ઘટનાઓ બની ગઈ, રાઈટ, એની ચર્ચા આપણે કરી લીધી. હવે વાત કરશે મિત્રો એક્સટર્નલ સેક્ટરની, એટલે કે બાહ્ય ક્ષેત્રમાં. બાહ્ય ક્ષેત્રની વાત કરીએ તો એ અંતર્ગત મિત્રો આપણે ઇમ્પોર્ટ એક્સપોર્ટ, રાઈટ, મેજોરિટી કેસમાં એને લગતી બાબતોની ચર્ચા આપણે કરવાની છે. તો એક્સટર્નલ ટ્રેડ જે છે, રાઈટ, એ મિત્રો 2021-22માં સ્ટ્રોંગલી રિકવર થયો છે, રાઈટ. સ્ટ્રોંગલી રિકવર થયો છે એનો મતલબ એવો થયો કે પ્રીવિયસ જે COVID-19ના કારણે જે એમાં જે નુકસાન આપણને થયેલું અથવા એક્ટિવિટી સ્ટોપ થવાના કારણે જે એક્સટર્નલ ટ્રેડ મંદ પડેલો, રાઈટ, એ મિત્રો 2021-22ની અંદર સ્ટ્રોંગલી રિકવર થવાનું ચાલુ થઈ ગયું છે. વેલ, 2022-23માં મિત્રો આપણી સમક્ષ ઘણા બધા ચેલેન્જીસ છતાં પણ ઊભા જ છે, રાઈટ. જેમ કે અલગ અલગ પ્રકારના વેરિયન્ટ, COVID-19ના અલગ અલગ પ્રકારના વેરિયન્ટ જે છે એ આપણા માટે ખતરા સમક્ષ છે, જેમ કે ઓમિક્રોન, રાઈટ, એ સિવાય ડેલ્ટા છે, રાઈટ. એના કારણે શું થાય કે ટેમ્પરરી અમુક એક્ટિવિટી ઠપ થઈ જતી હોય છે, રાઈટ. તો એ છે, પ્લસ ફરીથી ઇકોનોમીના બધા સેક્ટરને ઓપન કરવા, પ્લસ રસીકરણ કરવું, 130 કરોડ લોકોનું રસીકરણ કરવું બંને ડોઝમાં, પ્લસ હવે બૂસ્ટર ડોઝ એની પણ શરૂઆત થઈ ગઈ છે. તો આ બધી બાબતો જે છે મિત્રો આપણા માટે આવનારા સમય માટે ચેલેન્જીસ છે. મર્ચન્ડાઇઝ એક્સપોર્ટ અને ઇમ્પોર્ટની વાત કરીએ મિત્રો, તો તમે જાણો છો કે ટુરિઝમ સેક્ટર છે, રાઈટ, એ છેલ્લા 1.5 વર્ષથી સાવ વીક રહ્યું છે. સાવ એટલે સાવ વીક, એમ. એનું રીઝન શું છે? તો કે એ કોન્ટેક ઇન્સેન્ટિવ સેક્ટર છે અને કોન્ટેક COVID-19 છે કમ્યુનિકેબલ ડિઝીઝ છે. તો કમ્યુનિકેબલ ડિઝીઝમાં જનરલી ટુરિઝમ માટે પરમિશન
મતલબ આવાજ હાનિકારક હોય તો એના માટે પરમિશન આપવામાં આવતી નથી, બરાબર. પરંતુ એપ્રિલ ડિસેમ્બર 2021થી લઈ મિત્રો સર્વિસ ક્ષેત્ર, ટુરિઝમને બાદ કરતાં બીજી જે કંઈ સર્વિસ ક્ષેત્રોની બાબતો છે, જેમ કે સોફ્ટવેર અને બિઝનેસ અર્નિંગની વાત કરીએ, રાઈટ, તો એમાં મિત્રો પોઝિટિવ ઇમ્પ્રુવમેન્ટ આપણને જોવા મળ્યું છે, ખાસ કરીને એપ્રિલથી ડિસેમ્બર 2021ના. બેલેન્સ ઓફ પેમેન્ટની વાત કરીએ મિત્રો, તો બેલેન્સ ઓફ પેમેન્ટમાં અમુક બાબતો હું તમને જણાવવા માગું છું અલગથી, કે બેલેન્સ ઓફ પેમેન્ટ જે હોય, બરાબર છે, બીઓપી, તો બેલેન્સ ઓફ પેમેન્ટમાં એનો મતલબ જ એવો થાય કે ડેફિનેશન બેલેન્સ ઓફ પેમેન્ટને એવી બનાવી શકીએ આપણે કે ઇટ ઇઝ અ સિસ્ટમેટિક રેકોર્ડ ઓફ ઓલ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન્સ, રાઈટ. ઇટ ઇઝ સિસ્ટમેટિક રેકોર્ડ ઓફ ઓલ ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન ઓફ ધ કન્ટ્રી વિથ ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ, બરાબર છે. એને આપણે બેલેન્સ ઓફ પેમેન્ટ કહીએ. હવે બેલેન્સ ઓફ પેમેન્ટ મિત્રો પોઝિટિવ પણ હોઈ શકે અને નેગેટિવ પણ હોઈ શકે. ભારતના ટર્મમાં એ જે છે જનરલી નેગેટિવ રહેતો હોય છે, તો બેલેન્સ ઓફ પેમેન્ટમાં જનરલી કરંટ અકાઉન્ટ બેલેન્સ આવે અને કેપિટલ અકાઉન્ટ બેલેન્સ આવે, બરાબર છે. સો કરંટ અકાઉન્ટની અંદર મિત્રો આપણે બી આવશે, એક તો ટ્રેડ અકાઉન્ટ આવશે અને બીજું ઇનવિઝિબલ અકાઉન્ટ આવશે, બરાબર છે. ટ્રેડની વાત કરીએ તો ટ્રેડની અંદર એક્સપોર્ટ ઇમ્પોર્ટને લગતી બાબતો આવશે, એમાં જે કંઈ આપણું ડેવલપમેન્ટ હોય તે. ત્યાર પછી ઇનવિઝિબલ અકાઉન્ટની વાત કરીએ મિત્રો, તો એના અંદર જો અહીંયા જે એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરીએ એ ગુડ્સમાં, રાઈટ, એટલે કે જે વસ્તુ આપણે ફિઝિકલી એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ કરીએ તે. અને ઇનવિઝિબલમાં પણ એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ આવશે, પણ એમાં સર્વિસને લગતી બાબતોનો સમાવેશ થશે. ઇનવિઝિબલ એટલા માટે કે મિત્રો આપણે એને ટચ કરી શકતા નથી, પરંતુ એક ટ્રાન્ઝેક્શન તો આપણે કરીએ જ છીએ. તો એક્સપોર્ટ ઇમ્પોર્ટ ઓફ સર્વિસ આવશે અને બીજું કરંટ ટ્રાન્સફર આવશે, સીટી. સીટી એટલે કરંટ ટ્રાન્સફર. કરંટ ટ્રાન્સફરની અંદર શું આવશે મિત્રો, તો કે જે NRI લોકો હોય છે અથવા બીજા જે ભારતીયો હોય છે જે બીજે વિશ્વના બીજા દેશોમાં રહે છે અને ત્યાંથી જે રૂપિયા મોકલાવે છે એને રેમિટન્સ કહેવાય. સો રેમિટન્સ છે, ગિફ્ટ છે, બીજી કોઈ ગ્રાન્ટ છે, તો એ બધી બાબતો મિત્રો આપણે કરંટ ટ્રાન્સફરમાં એનું ઇન્ક્લુઝન કરીશું, બરાબર છે. કેપિટલ એકાઉન્ટમાં મિત્રો ફોરેન ઇન્વેસ્ટમેન્ટ આવશે, જેના અંદર FDI અને ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટમેન્ટનો સમાવેશ થાય. બીજું આવશે એમાં એક્સટર્નલ કમર્શિયલ બોરોવિંગ, એટલે કે ભારતની કંપનીઓ જે વિશ્વના બીજા દેશો પાસેથી બોરો જે ઉધાર કરે છે, રાઈટ, એ પ્લસ NRIની ડિપોઝિટ્સ, રાઈટ. ત્યાર પછી મિત્રો એક્સટર્નલ આસિસ્ટન્સ ભારત દેશને અલગ અલગ ક્ષેત્રોમાં જે કંઈ મળ્યું હોય તે, રાઈટ. અને ત્યાર પછી સેલ્સ એન્ડ પરચેસ ઓફ એસેટ્સ, રાઈટ. તો બેલેન્સ ઓફ પેમેન્ટમાં ભારત દેશના બીજા દેશો સાથે જે ઇકોનોમિક ટ્રાન્ઝેક્શન થાય છે એના અંદર કરંટ અકાઉન્ટ અને કેપિટલ અકાઉન્ટ બંનેનો સમાવેશ થાય. કરંટ અકાઉન્ટમાં ટ્રેડ અને ઇનવિઝિબલ આવશે, ટ્રેડમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટ ઓફ ગુડ્સ અને ઇનવિઝિબલ્સમાં મિત્રો સર્વિસનો એક્સપોર્ટ ઇમ્પોર્ટ, એના અંદર અલગ અલગ સર્વિસ જે છે એ બધે સમાવેશ થાય. અને સીટી એટલે કે કરંટ ટ્રાન્સફર, એમાં રેમિટન્સ, ગિફ્ટ, રાઈટ, એ બધી બાબતોનો સમાવેશ થશે. અને કેપિટલ અકાઉન્ટની વાત કરીએ મિત્રો તો એમાં ઇન્વેસ્ટમેન્ટ લાઈક FDI, પછી એક્સટર્નલ કમર્શિયલ બોરોવિંગ, NRIs ડિપોઝિટ, એક્સટર્નલ આસિસ્ટન્ટ, રાઈટ, અને સેલ એન્ડ પરચેસ ઓફ એસેટ્સ. સો આ બધી બાબતોનો સમાવેશ એ અંતર્ગત થાય. એટલે BOP જે છે, રાઈટ, એમાં જે અલગ અલગ બાબતો છે એના વિશે આપણે જનરલી જાણકારી એક્સટર્નલ સેક્ટરમાં મેળવતા હોઈએ છીએ. સો કરંટ અકાઉન્ટ બેલેન્સની વાત કરીએ મિત્રો તો એ GDPના 0.2% જેટલી 2021-22ના ફર્સ્ટ હાફમાં, રાઈટ, રહી છે. અને ટ્રેડ અકાઉન્ટમાં જે ડેફિસિટ થયું છે એ જ એનું મેઇન રીઝન છે. વેલ ફ્રેન્ડ્સ, ભારતની એક્સટર્નલ ડેટ છે એ 593 બિલિયન US ડોલર જેટલી થઈ છે, જે પહેલાં 556.8 બિલિયન US ડોલર જેટલી હતી, રાઈટ. આ એક્સટર્નલ દેવું આપણું વધ્યું છે એનું કારણ શું છે, તો કે SDR એલોકેશન બાય IMF અને કમર્શિયલ બોરોવિંગ આપણા જે વધ્યા છે, રાઈટ, આ એનું મેઇન રીઝન છે. તો આ જે છે એ તમારે યાદ રાખવાનું છે કે આ શું છે, બરાબર. ત્યાર પછી મિત્રો કેપિટલ ફ્લોની વાત કરીએ મિત્રો તો કેપિટલ ફ્લો ઘણો બધો આપણે ત્યાં વધ્યો છે, રાઈટ. ઓવરઓલ બેલેન્સ ઓફ પેમેન્ટ સરપ્લસ
63.1 બિલિયન US ડોલર જેટલું થયું છે, રાઈટ? એનું એ જ આપણને બતાવે છે કે ભારતની અંદર કેપિટલ ફ્લો જે છે એ ઘણો બધો વધ્યો છે. અને એ પણ એક રીઝન છે કે ભારત દેશમાં ફોરેક્સ રિઝર્વ જે છે, રાઈટ, એ ફોરેક્સ રિઝર્વ પ્રીવિયસલી ક્યારેય પણ ન હતો એટલો બધો, એટલી બધી હદે વધ્યો છે. જેમ કે ફોરેક્સ રિઝર્વ જે છે એ 600 બિલિયન US ડોલર જેટલો થઈ ચૂક્યો છે, રાઈટ? સો આ જ આંકડા સાથે મિત્રો નવેમ્બર 2021માં ભારત જે છે એ દુનિયામાં 4થા નંબરનો સૌથી વધારે ફોરેક્સ રિઝર્વ ધરાવતો દેશ બની ચૂક્યો છે. પહેલા નંબર ઉપર ચાઇના આવે, બીજા નંબર ઉપર જાપાન અને ત્રીજા નંબર ઉપર સ્વિઝરલેન્ડ આવશે. આ 3 દેશોના નામ પણ તમારે યાદ રાખવાના છે, પ્રિલિમ્સમાં એ તમને પૂછી શકે છે, બરાબર છે? તો કહી શકાય કે 4th લાર્જેસ્ટ ફોરેક્સ રિઝર્વ હોલ્ડર ઇન ધ વર્લ્ડ ઇઝ ઇન્ડિયા આફ્ટર ચાઇના, જાપાન એન્ડ સ્વિઝરલેન્ડ, બરાબર છે? ત્યાર પછી મિત્રો આગળ વધીએ. હવે ઓવરઓલ બેલેન્સ ઓફ પેમેન્ટ, એની બેલેન્સની વાત કરીએ અને ફોરેક્સ રિઝર્વની વાત કરીએ મિત્રો, તો બેલેન્સ ઓફ પેમેન્ટ, બેલેન્સ ઓફ પેમેન્ટમાં મેં તમને કીધું કરંટ અકાઉન્ટ અને કેપિટલ અકાઉન્ટ આવે. તો કેપિટલ અકાઉન્ટમાં અહીંયા તમે જોઈ શકશો કે કેપિટલ અકાઉન્ટ એ અહીંયા લાલ કલરથી બતાવેલું છે. તો બેલેન્સ ઓફ પેમેન્ટમાં કેપિટલ અકાઉન્ટમાં આપણે સરપ્લસ છીએ 31.2%, બરાબર છે? અને કરંટ અકાઉન્ટ જે છે, રાઈટ, એક 2021-22ના સેકન્ડ ક્વાર્ટરમાં આપણે નેગેટિવમાં જઈએ છીએ, બરાબર? કરંટ અકાઉન્ટમાં ટ્રેડ અને ઇનવિઝિબલ બંને આવશે, રાઈટ? અને ઓવરઓલ બેલેન્સ ઓફ પેમેન્ટ ટુ GDPની વાત કરીએ તો એ જે અહીંયા તમે જોઈ શકો કે પોઝિટિવ છે. એટલે ઇનશોર્ટ, ઓવરઓલ જે છે BOP આપણો પોઝિટિવમાં રહ્યો છે. એનું રીઝન છે મિત્રો કેપિટલ અકાઉન્ટની અંદર પોઝિટિવ બાબતો જે થઈ છે તે, બરાબર? ત્યાર પછી મિત્રો ફોરેક્સ રિઝર્વની વાત કરીએ તો ફોરેક્સ એક્સચેન્જ રિઝર્વ જે છે આપણો સતત વધ્યો છે અને હાઈએસ્ટ પહોંચ્યો છે 2021-22માં. ફર્સ્ટ સેકન્ડ અને થર્ડ ક્વાર્ટરમાં મિત્રો આ જે છે જેટલો વધારો થયો છે તમે જોઈ શકો છો, બરાબર? વેલ ફ્રેન્ડ્સ, ઇમ્પોર્ટ જે છે, રાઈટ, ઇમ્પોર્ટ પણ, ઇમ્પોર્ટમાં ઘટાડો થયો છે એ અહીંયાથી ઇન્ડિકેશન તમને મળી શકે. આ ડોટેડ બ્લુ કલરની જે લાઈન છે એ 2020-21માં ઇમ્પોર્ટમાં હાઈએસ્ટ વધારો બતાવે છે અને ત્યાર પછી ઇમ્પોર્ટમાં સતત ઘટાડો થયો છે એ ઇન્ડિકેશન આપે છે. આઈ હોપ મિત્રો કે આ ગ્રાફ પરથી તમને ઘણું બધું જાણવા મળ્યું હશે. ત્યાર પછી મિત્રો એક્સપોર્ટ ડેસ્ટિનેશનની વાત કરીએ તો જો આપણે એક્સપોર્ટ આપણો વધ્યો છે, રાઈટ, એ વાત સાચી છે, પરંતુ એવા કયા 10 દેશો છે કે જે ભારતમાંથી થયેલા એક્સપોર્ટને એક્સપેક્ટ કરે છે? મતલબ ભારત કયા એવા 10 દેશોમાં સૌથી વધારે એક્સપોર્ટ કરે છે એની વાત કરીએ તો પર્સન્ટેજ બાય શેરમાં સૌથી વધારે આપણે એક્સપોર્ટ કરીએ છીએ USAમાં 18.4%, ત્યાર પછી યુનાઇટેડ આરબ અમીરાતમાં 6.6%, ધેન ચાઇના 5.9%, બાંગ્લાદેશ 3.5%, હોંગકોંગ 2.8%, સિંગાપોર 2.8%, નેધરલેન્ડ 2.6%, UK 2.6%, બેલ્જિયમ 2.4% એન્ડ જર્મની 2.3%. તો આ 10-એ 10ના મિત્રો ચડતા અથવા ઉતરતા ક્રમમાં એ તમને પૂછી શકે. ટ્રેડ એગ્રીમેન્ટ્સ મતલબ ભારતના બીજા દેશો સાથે ટ્રેડ રિલેટેડ બાબતોમાં કઈ પ્રગતિ રહી છે, તો છેલ્લા અમુક વર્ષોની વાત કરીએ મિત્રો તો એમાં ઘણો બધો પોઝિટિવ ચેન્જ આવ્યો છે. જેમ કે કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક કોઓપરેશન એગ્રીમેન્ટ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થયું છે, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ યુરોપિયન યુનિયન સાથે કરવામાં આવ્યું છે, રાઈટ? ત્યાર પછી મિત્રો કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક પાર્ટનરશિપ કેનેડા સાથે કરવામાં આવ્યું છે અને કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક પાર્ટનરશિપ યુનાઇટેડ આરબ અમીરાત સાથે પણ કરવામાં આવ્યું છે. આની સાથે જ મિત્રો જે એક્ઝિસ્ટિંગ કોમ્પ્રિહેન્સિવ ઇકોનોમિક કોઓપરેશન એગ્રીમેન્ટ સિંગાપોર અને આસિયાન દેશો જે છે, રાઈટ, એની સાથે પણ મિત્રો ઘણો સ્ટ્રોંગ બન્યું છે અને ભારતે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ નેગોશિએશન લોન્ચ કર્યું છે UK સાથે January 2022માં. અને એમાં પણ મિત્રો જે બાયલેટરલ ટ્રેડ છે UK અને ભારત વચ્ચેનો એને ડબલ કરવાનો જે છે, રાઈટ, એ ટાર્ગેટ રાખવામાં આવ્યો છે 2030 સુધીમાં. એ બંને દેશોના પ્રાઇમ મિનિસ્ટરો જે છે, રાઈટ, એમણે જ આ બાબતની સરાહના કરી છે.
ત્યાર પછી મિત્રો અલગ અલગ સ્કીમ્સ અને ઇનિશિયેટિવ કે જે એક્સપોર્ટને બૂસ્ટ કરવા માટે લેવાયા છે એમાં પહેલો છે રેમિશન ઓફ ડ્યુટીઝ એન્ડ ટેક્સીસ ઓન એક્સપોર્ટેડ પ્રોડક્ટ્સ એટલે કે ROD TEP. આ સ્કીમ અંતર્ગત મિત્રો જે રિમ્બર્સ મતલબ કે જે ભરપાઈ કરવાના છે કે જે ઓલરેડી રિફંડના વાંકે અટક્યા છે એવા રિએમ્બર્સિસ કરન્ટલી અનરિફંડેડ સેન્ટ્રલ સ્ટેટ એન્ડ લોકલ ટેક્સીસ એન્ડ ડ્યુટીઝ ઇન્કર્ડ ઇન ધ પ્રોસેસ ઓફ મેન્યુફેક્ચર એન્ડ ડિસ્ટ્રીબ્યુશન ઓફ એક્સપોર્ટેડ પ્રોડક્ટ્સ એન્ડ ધેર બાય પ્રોવાઇડ્સ અ લેવલ પ્લેઇંગ ફિલ્ડ ટુ ડોમેસ્ટિક ઇન્ડસ્ટ્રી એબ્રોડ રાઇટ તો એના માટે છે ત્યાર પછી ડેવલપિંગ ડિસ્ટ્રિક્ટ એઝ એક્સપોર્ટ હબ ઇટ મીન્સ વોટ કે ધ ફોકસ ઇઝ ટુ મેક ડિસ્ટ્રિક્ટ એક્ટિવ સ્ટેક હોલ્ડર ઇન ધ પ્રમોશન ઓફ એક્સપોર્ટ્સ ઓફ ગુડ્સ એન્ડ સર્વિસીસ રાઇટ એટલે આપણે જાણીએ છીએ કે વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ રાઇટ અને એના માટે મિત્રો ડિસ્ટ્રિક્ટ એક્સપોર્ટ પ્રમોશન કમિટીની સ્થાપના પ્રત્યેક ડિસ્ટ્રિક્ટમાં કરવામાં આવી છે ત્યાર પછી છે મિત્રો પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ PLI એમાં તમે જાણો છો કે ઇટ પ્રોવાઇડ્સ ઇન્સેન્ટિવ્સ ટુ કંપનીઝ ઓન ઇન્ક્રીમેન્ટલ સેલ્સ ઓર સેલ્સ ફોર પ્રોડક્ટ્સ મેન્યુફેક્ચર્ડ ઇન ડોમેસ્ટિક યુનિટ્સ વિચ ઇઝ એક્સપેક્ટેડ ટુ ક્રિએટ મિનિમમ પ્રોડક્શન ઓફ ઓવર $500 બિલિયન US ડોલર ઇન 5 યર્સ રાઇટ તો એના માટે અલગ અલગ ઘણા બધા ક્ષેત્રોને આ ઇન્સેન્ટિવ્સનો લાભ આપવામાં આવ્યો છે રાઇટ ત્યાર પછી છે મિત્રો ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ ફોર પ્રેફરન્શિયલ સર્ટિફિકેટ ઓફ ઓરિજિન સો સર્ટિફિકેટ ઓફ ઓરિજિન પણ મિત્રો ઘણો બધો ચર્ચામાં પ્રિવિયસ યરમાં રહ્યું છે એ સિવાય ઇન્ફ્યુઝન ઓફ કેપિટલ ઇન એક્ઝિમ બેંક્સ એક્ઝિમ મતલબ એક્સપોર્ટ ઇમ્પોર્ટ એમાં ઇન્ફ્યુઝન કરવાથી મિત્રો ઘણો બધો લાભ થશે આગળ જતાં એ સિવાય એક્સપોર્ટ ક્રેડિટ ગેરંટી કોઓપરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ રાઇટ એમાં પણ મિત્રો એક્સપોર્ટને ક્રેડિટ કરવા માટે એના વધારે એક્સપોર્ટની અંદર વધારો થાય રાઇટ એવા પ્રયાસો આ અંતર્ગત કરવામાં આવ્યા છે એ સિવાય એક્સપોર્ટ પ્રમોશન કેપિટલ ગુડ સ્કીમ્સ પ્રધાનમંત્રી ગતિશક્તિ નેશનલ ડિઝાસ્ટર માસ્ટર પ્લાન નેશનલ માસ્ટર પ્લાન એનો શોર્ટ ફોર્મ NMP થશે મિત્રો ગતિશક્તિ યોજના જે છે રાઇટ એ ઓક્ટોબર 2021 એપ્રૂવ કરવામાં આવ્યો હતો અને એનો મૂળ એઇમ જે છે ઇઝ ટુ પ્રોવાઈડ મલ્ટી મોડલ કનેક્ટિવિટી ટુ વેરિયસ ઇકોનોમિક ઝોન્સ એન્ડ ઇન્ટિગ્રેટ ધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિંકેજીસ હોલિસ્ટિકલી ફોર સીમલેસ મુવમેન્ટ ઓફ પીપલ ગુડ્સ એન્ડ સર્વિસીસ ટુ ઇમ્પ્રુવ લોજિસ્ટિક્સ એફિશિયન્ટલી બરાબર છે તો પ્રધાનમંત્રી ગતિશક્તિ નેશનલ માસ્ટર પ્લાનનો મૂળ હેતુ જે છે એ આ હતો ઓકે દોસ્તો ત્યાર પછી આગળ વધીએ અને લાસ્ટ બાબતની ચર્ચા કરીએ લેક્ચરની કે ભારત જે રીતે top 10 એ એક્સપોર્ટ ડેસ્ટિનેશનની વાત કરીએ મિત્રો આપણે કે ભારતનું એક્સપોર્ટ કયા 10 દેશોમાં સૌથી વધુ જાય છે એ રીતે 10 ઇમ્પોર્ટ સોર્સીસની વાત કરીએ તો આપણે સૌથી 2021-22 એપ્રિલથી નવેમ્બરના વર્ષની વાત કરીએ તો ચાઇનામાંથી આપણે સૌથી વધારે ઇમ્પોર્ટ કરીએ છીએ 15.5%. ત્યાર પછી UAE 7.3%. ત્યાર પછી USA 7.2%. સાઉદી અરેબિયા 5%. ઇરાક 4.9%. સ્વિઝરલેન્ડ 4.7%. રાઇટ હોંગકોંગ 3.2%. ઇન્ડોનેશિયા 2.9%. સિંગાપુર 2.9% અને સાઉથ કોરિયા 2.9%. આને પણ મિત્રો તમારે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવી નાખવાના છે એક્ઝામની અંદર કોઈ પણ રીતે પૂછાઈ શકે પરંતુ એક માહિતી તરીકે યાદ રાખી શકો કે ભાઈ ચાઇના UAE USA સાઉદી અરેબિયા અને ઇરાક એમાંથી આપણે સૌથી વધારે ઇમ્પોર્ટ ત્યાંથી આપણે કરીએ છીએ બરાબર છે આ અંતર્ગત આપવામાં આવેલી આંકડાકીય માહિતી મિત્રો તમારે યાદ રાખવાની છે અને એને લગતા અલગ અલગ જે કન્સેપ્ટો છે રાઇટ જે મેં અલગથી તમને એક્સપ્લેન કર્યા છે એને પણ ધ્યાનમાં લેવાના છે આ બધી જ બાબતો તમને આવનારી એક્ઝામો માટે ઘણી બધી યુઝફુલ થઈ પડશે વેલ ફ્રેન્ડ્સ હવે નેક્સ્ટ લેક્ચરમાં આગળની જે કે બાબતો છે એની ચર્ચા આપણે કન્ટિન્યુ કરીશું થેન્ક યુ વેરી મચ